नए वीडियोस देखने के लिए हमारे चैनल को सब्सक्राइब करें। नमस्ते विद्यार्थी मित्रों, केम छो? मजा मने? आज आपणे गणित मां स्वाध्याय पोथी एमां जोईशुं। तो स्वाध्याय पोथी मां आज आपणे प्रकरण 10 दसमो अने सोमो भाग, दसमो प्रकरण छे, दसमो अने सोमो भाग, एमां आपणे आज पहेलो भागनी अंदर जोईए। तो आपणे पाठ्यपुस्तकनी अंदर शीखी गया छीए, तो हवे आपणे स्वाध्याय पोथीमां जोईशुं। प्रश्न एक छे के नीचे आपेली वस्तुओनुं उदाहरण मुजब मापन करो। नीचे आपेली वस्तुओनुं उदाहरण मुजब मापन करो। तो अहीं अलग अलग वस्तु आपी छे। अहीं गाजर छे, अहीं एक नळी छे, अहीं मीणबत्ती छे, अहीं भींडानुं आप्युं छे, अहीं खीली छे, अहीं पेन्सिल छे। तो अलग अलग शू एनी आकृति अने ए प्रमाणे अहीं जे फूटपट्टी आपी छे એ પ્રમાણે એનું કેટલું માપ થાય છે એ આપણે લખવાનું છે। અહીંયા ઉદાહરણ આપ્યું છે, ઉદાહરણ છે કે પેન્સિલની લંબાઈ, અહીંયા પેન્સિલની લંબાઈ આપી છે 2.8 સેમી। પેન્સિલની લંબાઈ કેટલી છે? 2.8 સેમી। તમે અહીંયા જોઈ શકો છો, તો અહીંયા આ 2 અને ઉપર 8 પોઈન્ટ છે, અહીંયા લંબાઈ છે ને, તો 2.8 સેમી। તો એને કેવી રીતે લખાય? 2 સેમી 8 મીમી, 2 સેમી 8 મીમી। હવે પહેલું છે ખીલીની લંબાઈ। હવે ખીલી છે તો એનું માપ આપણે શોધવું હોય તો એની જે ટોચ છે ત્યાંથી લઈ આ પાછળની જે છે એ દરેકે ક્યાં? ઝીરોથી શરૂ થાય છે। તો એની આ જે ટોચ છે ત્યાંથી આપણે અહીંયા લંબાઈશું તો કેટલા આવે છે? 4.2, એટલે કે 4 સેમી અને ઉપર 2 પોઈન્ટ, તો શું થશે? 4.2 સેમી। એને કઈ રીતે લખાશે? 4 સેમી 2 મીમી। હવે એ રીતે ભીંડાની લંબાઈ છે, તો ભીંડાની લંબાઈ પણ આ રીતે જે ટોચ છે એનાથી અહીંયા ડોટ ડોટ કરી અને અહીંયા આપણે માપી લઈએ તો થાય છે 7.8 સેમી। કેટલું થાય છે? 7 સેમી 8 મીમી। હવે મીણબત્તીની લંબાઈ, તો મીણબત્તીની લંબાઈ એની ટોચથી અહીંયા તમે આ રીતે ડોટ ડોટ લાઈન કરશો તો એ કેટલું થશે? 9.6 સેમી। તો કેટલું થાય છે? 9 સેન્ટીમીટર 6 મીમી। એ જ રીતે નળીની લંબાઈ, નળીની લંબાઈ પણ આ રીતે તમે માપી લો તો એ થશે 11 અને ઉપર નાના નાના જે છે એ કેટલા? 8 આવે છે, એટલે 11.8 સેમી, એટલે કેટલા લખાશે? 11 સેમી 8 મીમી। હવે પાંચમા નંબરનો છે ગાજરની લંબાઈ। આજે ગાજર છે એની લંબાઈ, એટલે કે એની જે પાછળ ટોચ આવે એનાથી તમે લઈને અહીંયા સુધી માપશો તો એ થાય છે 14.8 સેમી, એટલે કે 14 સેન્ટીમીટર 8 મીમી। કેટલું થશે? 14 સેમી 8 મીમી। હવે પ્રશ્ન 2 છે, પ્રશ્ન 2 ની અંદર એમાં એક નંબરનો છે કે મીમીમાં રૂપાંતરણ કરો। મીમી એટલે કે મિલીમીટર। હવે 1 મિલીમીટર બરાબર કેટલા થાય છે? 1/10 સેમી, એટલે આપણે એના દશાંશમાં લખવું હોય તો શું લખાય? 0.1 સેન્ટીમીટર। હવે જે જે આપેલા છે એને આપણે મિલીમીટરમાં ફેરવવાના છે। પહેલો છે કે 0.5 સેન્ટીમીટર, એને આપણે મિલીમીટરમાં ફેરવવા છે, તો એક મિલીમીટર બરાબર કેટલા થશે? 1/10 સેમી। તો 1 સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર થશે? 10 મિલીમીટર। 1 સેમી બરાબર 10 મીમી, 1 સેન્ટીમીટર બરાબર કેટલા થવાના? 10 મીમી। તો અહીંયા આપી છે કે 0.5 સેન્ટીમીટર એનું મિલીમીટરમાં ફેરવવું છે તો એના સાથે 10 ગુણાશે, તો 0.5 × 10, 0.5 છે એટલે કે 5ના નીચે છેદમાં કેટલા આવશે? 10, કારણ કે પોઈન્ટ પછી એક સંખ્યા છે તો છેદમાં શું 10 આવ્યા? આ 10 અને 10 શું થશે? જતા રહેશે, તો શું આવે? 5 મીમી। હવે એ જ રીતે આગળ છે કે 0.9 સેન્ટીમીટર, તો સેન્ટીમીટર છે એનું મિલીમીટરમાં ફેરવવું છે તો જેટલા સેન્ટીમીટર છે એને 10 વડે ગુણીએ, તો 0.9 છે તો એને આપણે દશાંશમાં ફેરવી, સાદા અપૂર્ણાંકમાં ફેરવ્યું, એટલે કે 9/10 × 10, 10 જતા રહેશે, કેટલા આવ્યા? 9 મીમી। હવે 8 સેન્ટીમીટર છે, તો 8 સેન્ટીમીટરનું મિલીમીટરમાં ફેરવવું તો કેટલા વડે ગુણવા પડે? 10 વડે,
તો 8 × 10 કેટલા આવશે? 80 મીમી. એ જ રીતે ચોથો છે, એમાં 10 સેન્ટીમીટર છે, એનું મિલીમીટરમાં ફેરવવું છે, તો 10 × 10 10 × 10 તો કેટલા થશે? 100 મીમી. તો હવે આગળ જોઈએ છે, બીજો પ્રશ્ન છે, એમાં કીધું છે કે સેન્ટીમીટરમાં રૂપાંતરણ કરો. જે આપેલા છે એને શેમાં રૂપાંતરણ કરવાનું છે? સેન્ટીમીટરમાં રૂપાંતરણ કરો. તો અહીંયા પહેલો છે 2 મીમી, 2 મિલીમીટર, એનું સેન્ટીમીટરમાં રૂપાંતરણ કરવું છે. તો આપણને ખ્યાલ છે કે 1 મિલીમીટર બરાબર શું થશે? 1/10 સેન્ટીમીટર. આપણે દશાંશમાં લઈએ તો કેટલા થવાના? 0.1 સેન્ટીમીટર. તો અહીંયા 2 મીમી છે, તો શું થશે એના સેન્ટીમીટરમાં ફેરવવા માટે? 2/10, એટલે કે 2ને કેટલા વડે ગુણવા પડે? 1/10 વડે ગુણવા પડે. તો 2/10 છે તો કેટલા આવશે? 0.2 સેન્ટીમીટર. કેટલા આવે? 0.2 સેમી. હવે પ્રશ્ન 2 છે, એમાં 7 મીમી, તો એમાં કેટલા આવશે? 7 મીમી છે, સેન્ટીમીટરમાં ફેરવવા છે, તો મિલીમીટર હોય એના છેદમાં કેટલા વડે ગુણવા પડે, ભાગવા પડે? 10. તો કેટલા આવશે? 7/10 કેટલા આવ્યા? 0.7 સેમી. હવે 20 મીમી છે, તો મિલીમીટરનું સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો જે સંખ્યા છે એને 10 વડે ભાગવા આવે, ભાગવા પડે, તો 20/10 તો 0 0 જતી રહે, તો કેટલા આવશે? 2 સેન્ટીમીટર. હવે એ જ રીતે 40 મીમી છે, 40 મીમી, એનું સેન્ટીમીટરમાં જ ફેરવાનું છે, તો 40/10 0 0 જતી રહેશે, તો કેટલા આવશે? 4 સેન્ટીમીટર, 4 સેમી. હવે ત્રીજો પ્રશ્ન છે, એમાં સેન્ટીમીટર અને મિલીમીટરમાં રૂપાંતર કરો. સેન્ટીમીટર અને મિલીમીટરમાં રૂપાંતરણ કરો. પહેલું છે 3.5 સેમી, 3.5 સેમી, તો 3 જે છે આખા છે એ શું આવશે? સેન્ટીમીટર, એટલે કે 3 સેન્ટીમીટર 5 મીમી. કેટલા થશે? 3 સેમી 5 મીમી. એ જ રીતે આમાં 4.6 સેન્ટીમીટર છે, તો 4 જે છે એ શું આવશે? સેન્ટીમીટર, અને પોઈન્ટ પછી જે છે એ કેટલા આવશે? 6 મીમી. એ રીતે આમાં 28.2 સેમી, તો પોઈન્ટ આગળ જે છે એ શું આવશે? 28 સેમી 2 મીમી, 28 સેમી 2 મીમી. 37.9 સેમી, તો શું આવશે? 37 સેમી 9 મીમી, 37 સેન્ટીમીટર 9 મિલીમીટર. હવે ચોથો પ્રશ્ન છે કે સેન્ટીમીટરમાં રૂપાંતરણ કરો. શેમાં રૂપાંતરણ કરવાનું છે? સેન્ટીમીટરમાં. તો 3 મીટર એનું આપણે સેન્ટીમીટરમાં રૂપાંતરણ કરવું છે, તો 1 મીટર બરાબર કેટલા થશે? 100 સેન્ટીમીટર. 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 3 મીટર છે એનું સેન્ટીમીટરમાં ફેરવવું છે, તો જેટલા પણ મીટર હોય એનું સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો કેટલા વડે ગુણવા પડે? 100 વડે, તો 3 × 100 તો કેટલા થશે? 300 સેન્ટીમીટર, 300 સેન્ટીમીટર. હવે 9 મીટર છે તો એનું સેન્ટીમીટરમાં ફેરવવું છે, તો 9 × 100 મીટર છે એનું સેન્ટીમીટરમાં ફેરવવા માટે 100 વડે ગુણાકાર, તો 9 × 100 કેટલા થશે? 900 સેન્ટીમીટર. હવે ત્રીજો છે, એમાં 14 મીટર, 14 મીટર, તો એનું સેન્ટીમીટરમાં ફેરવવું છે, તો શું થશે? 14 × 100, 14 × 100 1400 સેન્ટીમીટર. હવે ચોથો છે 26 મીટર, કેટલું? 26 મીટર, તો એનું સેન્ટીમીટરમાં ફેરવવું છે, તો 26 × 100, 26 × 100 તો કેટલા થશે? 2600 સેન્ટીમીટર. હવે પ્રશ્ન 5 છે કે મીટરમાં રૂપાંતરણ કરો. મીટરમાં રૂપાંતર કરો, તો સેન્ટીમીટરનું આપ્યું છે, પહેલું છે 600 સેમી. હવે 1 સેન્ટીમીટર બરાબર કેટલા થશે? 1/100 મીટર, 1/100 મીટર, એટલે કે જેટલા સેન્ટીમીટર આપણે શોધવા છે એને 100 વડે ભાગી દઈશું, તો એ આપણને શું મળી જશે? મીટરમાં. તો એને દશાંશમાં લખવું હોય તો કેવી રીતે થશે? 0.01 મીટર, કારણ કે છેદમાં 100 છે, એટલે કે આપણે, એટલે કે 2 મીંડા છે ને, તો પોઈન્ટ પછી કેટલા અંકો આવે? 2. હવે પહેલો છે 600 સેન્ટીમીટર, તો સેન્ટીમીટર છે મીટરમાં ફેરવવું, તો 100 વડે ભાગાકાર, તો 600/100, તો 2 જે ઉપર નીચે બંને શૂન્ય ઉડી જશે, તો કેટલા આવશે? 6 મીટર. એ રીતે 900 સેન્ટીમીટર છે,
तो 900 सेंटीमीटर छे के ते 900 ना छेद मां 100 बन्ने शून्य शून्य शू थशे बन्ने शून्य शून्य जती रहेशे तो केटला आवशे 9 मीटर ए ज रीते अहींया छे 1000 सेंटीमीटर तो एने आपणे मीटर फेरवू छे तो 1000 नीचे छेद मां 100 आ बे शून्यो जती रही तो ऊपर केटला वध्या 10 तो केटला 10 मीटर હવે આગળ છે ચોથું 1800 સેન્ટીમીટર 1800 સેન્ટીમીટર તો 1800 ના છેદમાં 100 1800 છેદમાં 100 તો કેટલા આવશે આ બંને શૂન્ય શૂન્ય જતી રહેશે એટલે કે બંને શૂન્ય આપણે છેદ ઉડી ગયા તો હવે કેટલા આવશે 18 મીટર કેટલા આયા 18 મીટર હવે આગળ છે પ્રશ્ન 6 મીટર મીટર સેન્ટીમીટર માં રૂપાંતર કરો મીટર સેમી માં રૂપાંતર કરો 145 સેમી છે કેટલા 145 સેમી તો 145 સેમી છે એનું આપણે મીટર માં ફેરવીએ તો 145 છે એને 100 વડે ભાગીએ મીટર માં ફેરવવા માટે તો મીટર માં ફેરવ્યું એનું આપણે દશાંશ અપૂર્ણાંક માં લઈ લઈએ તો શું આવશે 1.45 કેમ પોઈન્ટ પછી બે કારણ કે નીચે 100 છે તો પોઈન્ટ પછી કેટલા અંકો આવશે બે તો શું થયું 1 મીટર 45 સેન્ટીમીટર 1 મીટર 45 સેન્ટીમીટર હવે પ્રશ્ન બે છે 360 સેમી 360 સેન્ટીમીટર તો શું આવશે 360 નીચે છેદમાં 100 360 નીચે છેદમાં 100 તો કેટલા આવશે 3.60 એટલે શું થશે 3 મીટર 60 સેન્ટીમીટર 3 મીટર 60 સેન્ટીમીટર હવે ત્રીજો છે 864 સેન્ટીમીટર છે તો 864 ના છેદમાં 100 તો એને પોઈન્ટમાં ફેરવી દઈએ એટલે કે દશાંશ સંખ્યામાં તો 8.64 કેટલા થશે 8.64 એટલે કે 8 મીટર 64 સેન્ટીમીટર હવે આગળ છે ચોથો 2350 સેન્ટીમીટર 2350 સેન્ટીમીટર તો એને મીટરમાં ફેરવવા માટે 100 વડે આપણે ભાગી દીધા એટલે કે 2350ના છેદમાં 100 તો કેટલા આવશે પોઈન્ટ કરીએ તો 23 એટલે કે અહીંયા કેટલા આવશે પોઈન્ટ કરીએ તો 23.50 23.50 તો 23 મીટર 50 સેન્ટીમીટર કેટલા થશે 23 મીટર અને 50 સેન્ટીમીટર હવે પ્રશ્ન 3 છે કે એક શાળાના રમત દિવસના લાંબી કૂદમાં 5 બાળકોના પરિણામ નીચે મુજબ છે તેના આધારે પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપો શું પ્રશ્નમાં છે કે એક શાળાના રમત દિવસના લાંબી કૂદમાં 5 બાળકોના પરિણામ નીચે મુજબ છે એના આધારે પ્રથમ નંબર કોને આવ્યો દ્વિતીય કોને આવ્યો અને તૃતીય ક્રમાંક કોને આવ્યો એ આપણે જોવાનું છે તો અહીંયા લિસ્ટ આપ્યું છે કે જિગ્નેશ એને કેટલી લાંબી કૂદ કરી એટલે કેટલો કૂદકો માર્યો 4.48 મીટર કેટલું 4.48 મીટર મિતેશે 4.45 મીટર હેમિલ 4.10 મીટર હંસરાજ એને 4.05 મીટર અને દિવ્યરાજ એને 4.50 મીટર તો શું છે આ દરેકનું આપણે પરિણામ જોવાનું કે પહેલો નંબર કોનો છે બીજો કોનો અને ત્રીજો કોનો એટલે કે પ્રથમ કોણ દ્વિતીય કોણ અને તૃતીય કોણ તો જોવાનું કે પહેલો જે ઘટક છે પોઈન્ટના આગળ તો એમાં દરેકમાં કેટલી સંખ્યા છે 4 છે હવે શું કરીશું હવે પોઈન્ટ પછીની આ જે પોઈન્ટ ટપકું છે ને એના પછીની એ સંખ્યા જોવાની તો એમાં સૌથી મોટી કોણ આમાં સૌથી મોટી કોણ છે 48 છે 45 10 5 અને 50 તો સૌથી મોટી કોણ આવશે 50 તો 50 એટલે કે 4.50 એ કોના છે દિવ્યરાજ તો પ્રથમ કોણ આવ્યું દિવ્યરાજ પછી 50 પછી નાનું કોણ છે 48 તો કોણ આવશે 48 એટલે કે 4.48 એમાં કોણ છે જિગ્નેશ તો શું આવશે દ્વિતીય ક્રમે જિગ્નેશ અને તૃતીય ક્રમે શું આવશે 48 પછી નાનું કોઈ 45 એટલે કે 4.45 કોણ છે મિતેશ તો તૃતીય સ્થાને કોણ આવશે મિતેશ હવે પ્રશ્ન 4 છે કે પૈસામાં રૂપાંતર કરો
શેમાં પૈસામાં રૂપાંતર કરો. તો એક રૂપિયો બરાબર કેટલા થાય છે? સો પૈસા. એક રૂપિયો બરાબર સો પૈસા. તો એક પૈસો બરાબર શું થશે? એકના છેદમાં સો રૂપિયા. જેટલા પૈસા છે એને સો વડે ભાગી દેશો એ પ્રમાણે એના રૂપિયા મળી જશે. તો આપણે પૈસા છે પૈસામાં એને રૂપાંતરણ કરવાનું છે. તો છ રૂપિયા છે, કેટલા? છ રૂપિયા. હવે જે એક રૂપિયો બરાબર કેટલા પૈસા થાય? સો. તો અહીંયા જેટલા રૂપિયા છે એને કેટલા વડે ગુણવા પડે? સો વડે. તો છ ગુણ્યા સો તો કેટલા આવશે? છસો પૈસા. હવે એ જ રીતે સત્તર રૂપિયા છે તો એને સત્તર ગુણ્યા સો તો કેટલા આવશે? સત્તરસો પૈસા. એ જ રીતે પચીસ રૂપિયા છે તો એમાં શું આવશે? પચીસ ગુણ્યા સો. રૂપિયા છે પૈસામાં ફેરવવા, સો વડે ગુણવા પડે તો કેટલા થશે? પચીસો પૈસા. હવે પ્રશ્ન ચાર છે કે ત્રેસઠ રૂપિયા. ત્રેસઠ રૂપિયા તો કેટલા થશે? ત્રેસઠ ગુણ્યા સો. ત્રેસઠ ગુણ્યા સો તો કેટલા થશે? છ હજાર ત્રણસો પૈસા. છ હજાર ત્રણસો પૈસા. હવે બીજો છે રૂપિયામાં રૂપાંતર કરો. રૂપિયામાં રૂપાંતર કરો. પહેલું છે નવસો પૈસા. પૈસા છે એનું રૂપિયામાં રૂપાંતરણ કરવું હોય તો જેટલા પૈસા હોય એને કેટલા વડે ભાગવા પડે? સો વડે. એક પૈસો છે એને રૂપાંતરણ કરવું છે રૂપિયામાં તો એકના છેદમાં સો તો કેટલા? નવસો પૈસા છે. પૈસા છે રૂપિયામાં રૂપાંતરણ કરવું છે તો સો વડે ભાગાકાર તો નવસોના છેદમાં સો બંને શૂન્ય જતી રહે તો કેટલા આવશે? નવ રૂપિયા. અહીંયા એક હજાર છસો પૈસા છે. પૈસાનું રૂપિયામાં કેટલા વડે ગુણવા પડે? ભાગવા પડે સો વડે. તો સો વડે ભાગશો આ બંને શૂન્ય શૂન્ય જતી રહેશે. ઉપર નીચે સરખી છે અને શૂન્ય જ્યારે ઉડાડો તો પાછળથી શૂન્યો હોય એ જ ઉડે, વચ્ચેની કોઈ શૂન્ય ઉડશે નહીં. તો અહીંયા કેટલા આવશે? સોળ. હવે એ જ રીતે બે હજાર સાતસો પૈસા એનું રૂપિયામાં રૂપાંતરણ છે કે એટલે કે બે હજાર સાતસો નીચે છેદમાં સો બંને શૂન્ય જતી રહેશે તો કેટલા આવશે? સત્યાવીસ રૂપિયા. હવે પાંચ હજાર આઠસો પૈસા છે એનું રૂપિયામાં રૂપાંતરણ કરવું છે તો કેટલા થશે? પાંચ હજાર આઠસો. પાંચ હજાર આઠસો નીચે છેદમાં સો તો કેટલા આવશે? બંને શૂન્ય શૂન્ય જતી રહેશે તો કેટલા વધ્યા? અઠાવન રૂપિયા. હવે ત્રીજું છે કે પૈસામાં રૂપાંતરણ કરો. પૈસામાં રૂપાંતર કરો તો બે રૂપિયા પચાસ પૈસા. બે રૂપિયા છે અને પચાસ પૈસા છે તો દરેકને આપણે પૈસામાં રૂપાંતર કરવું છે તો શું આવશે? બે રૂપિયા તો પૈસામાં રૂપાંતર કરવા માટે કેટલા વડે ગુણવા પડે? સો. તો બે ગુણ્યા સો વત્તા આ પચાસ તો પૈસા એમના એમ છે તો બે ગુણ્યા સો કેટલા થશે? બસો. બસો વત્તા પચાસ કેટલા થશે? બસો પચાસ પૈસા. બસો પચાસ પૈસા. હવે બીજો છે આઠ રૂપિયા વીસ પૈસા. આઠ રૂપિયા વીસ પૈસા. રૂપિયા છે એનું પૈસામાં રૂપાંતરણ કરવા માટે કેટલા વડે ગુણવા પડે? સો વડે. તો આઠ ગુણ્યા સો શું થશે? પૈસા વત્તા વીસ પૈસા. તો આઠ ગુણ્યા સો કેટલા થવાના? આઠસો વત્તા વીસ તો કેટલા પૈસા આવશે? આઠસો વીસ પૈસા. આઠસો વીસ પૈસા. હવે આગળ છે ત્રીજો પ્રશ્ન. એમાં અગિયાર રૂપિયા સિત્તેર પૈસા. અગિયાર રૂપિયા સિત્તેર પૈસા. તો અગિયાર રૂપિયાને સો વડે ગુણો તો શું થઈ જશે? અગિયાર ગુણ્યા સો એ પૈસા થશે વત્તા સિત્તેર. અગિયાર ગુણ્યા સો કેટલા થશે? અગિયારસો વત્તા સિત્તેર તો કેટલા થવાના? અગિયારસો સિત્તેર પૈસા. અગિયારસો સિત્તેર પૈસા. એ રીતે પ્રશ્ન ચાર છે એમાં ચુમ્માલીસ રૂપિયા એંસી પૈસા. ચુમ્માલીસ રૂપિયા એંસી પૈસા. તો ચુમ્માલીસ ગુણ્યા સો રૂપિયા છે એનું પૈસામાં રૂપાંતરણ કરવા માટે સો વડે ગુણવા પડે એટલે કે ચુમ્માલીસ ગુણ્યા સો વત્તા એંસી. તો ચુમ્માલીસ ગુણ્યા સો કરશો તો ચુમ્માલીસો વત્તા એંસી તો કેટલા આવશે? ચાર હજાર ચારસો એંસી પૈસા. ચાર હજાર ચારસો એંસી પૈસા. હવે પ્રશ્ન ચાર છે રૂપિયા પૈસામાં રૂપાંતર કરો. રૂપિયા પૈસામાં રૂપાંતર કરો. આઠસો ચાલીસ પૈસા છે. કેટલા? આઠસો ચાલીસ પૈસા. પૈસા છે સો વડે ભાગીએ તો રૂપિયામાં થશે તો આઠ પોઈન્ટ ચાલીસ. આઠ પોઈન્ટ ચાલીસ શું થશે? રૂપિયા. તો શું થશે? આઠ રૂપિયા ચાલીસ પૈસા. આઠ રૂપિયા ચાલીસ પૈસા. હવે પ્રશ્ન બે છે
1990 पैसा तो एने रुपया में रूपांतर करव है तो 1990 ना छेद में 100 1990 नीचे छेद में 100 तो पॉइंट दशांश में फेरवी दीए अँ शून्य शून्य उड़ाड़ता नहीं डायरेक्ट आपणे एने दशांश में फेरवी दीए छे तो 19.90 तो 19 रुपया 90 पैसा शू थे 19 रुपया 90 पैसा हवे आगळ छे 2170 पैसा 2170 पैसा तो 2170 ना छेद में 100 तो 21.70 केटला थशे 21.70 तो 21 रुपया 70 पैसा 21 रुपया 70 पैसा हवे चौथो छे 3880 पैसा 3880 पैसा तो शू आवशे 3880 ना छेद में 100 3880 छेद में 100 तो शू आवशे 38.80 એટલે કે 38 રૂપિયા 80 પૈસા 38 રૂપિયા 80 પૈસા હવે પ્રશ્ન 5 છે કે જોડકા જોડો તો એમાં એ એમાં રૂપિયામાં આપેલા છે રૂપિયાના આધારે એમના પૈસા કેટલા થાય એ બી ભાગમાં આપેલા છે અને પૈસા ઉપરથી અને દશાંશમાં કઈ રીતે ફેરવાય એ રીતે આપેલા છે તો આપણને ખ્યાલ છે કે રૂપિયાને મોથી પૈસામાં ફેરવવા હોય તો કેટલા વડે ગુણવા પડે 100 વડે દરેકને ગુણવા પડે તો આપણે દરેકને 100 વડે ગુણી દઈએ દરેકને 100 વડે ગુણી દીધા તો દરેકને આપણે 100 વડે ગુણી દીધા કેમ રૂપિયાનું પૈસામાં ફેરવવું છે તો 100 વડે ગુણવા પડે પહેલું છે કે 2 ને 100 એ ભાગ ચલાવો કેટલા 2 કેટલા ભાગ ચલે 50 તો 50 પૈસા આવ્યા અને પૈસાનું રૂપિયામાં રૂપાંતર કરવું છે તો કેટલા વડે ભાગવા પડે 100 વડે તો 50 ના છેદમાં 100 તો શું આવશે 0.50 રૂપિયા પહેલાં હું આ જે રૂપિયા છે એનું આપણે પૈસામાં રૂપાંતર કરીએ અને પછી પૈસાનું રૂપિયામાં રૂપાંતર કરીએ તો હવે 1 ના છેદમાં 10 છે અને 100 વડે આપણે ગુણ્યા તો 0 0 જતી રહે કેટલા વધ્યા અહીંયા 10 તો કેટલા આવશે એ 10 પૈસા 10 પૈસા હવે 4 ના છેદમાં 5 છે એને 100 વડે ગુણ્યા તો 5 અહીંયા ભાગ ચલાવીશું તો 20 50 100 તો 20 ગુણ્યા 4 કેટલા આવશે 80 પૈસા 80 પૈસા તો 80 પૈસા છે કેટલે છે આજે છે 80 પૈસા 80 પૈસા હવે આગળ છે 7 ના છેદમાં 100 તો 100 100 જતા રહે કેટલા વધે 7 પૈસા તો ક્યાં આવશે 7 પૈસા તો 3 ના છેદમાં 4 છે તો 4 એ 100 એ ભાગ ચલાવો 25 4 100 25 તરી 75 75 પૈસા તો હવે 75 પૈસા ક્યાં છે કે 75 પૈસા અહીંયા હવે 2 ના છેદમાં 5 છે એને આપણે 100 વડે ગુણ્યા તો 5 અહીંયા ભાગ ચલાવો તો 20 થાય એટલે 20 ગુણ્યા 2 કેટલા આવશે 40 પૈસા તો 40 પૈસા છે તો કેટલા ક્યાં આવશે 40 પૈસા હવે 98 ગુણ્યા 100 છે તો 100 100 તો શું થવાના જતા રહ્યા તો કેટલા આવશે 98 પૈસા હવે 1 ના છેદમાં 4 છે અને ગુણ્યા 100 તો 4 અહીંયા ભાગ ચલાવો તો 25 4 100 તો કેટલા આવશે 25 પૈસા તો 25 પૈસા હવે 1 ના છેદમાં 5 છે 5 અહીંયા ભાગ ચલાવો 100 એ તો 20 તો 20 પૈસા તો ક્યાં આવશે 20 પૈસા હવે 3 ના છેદમાં 5 છે 5 એ 100 એ કેટલા આવે 20 થશે ને 20 50 100 તો 3 અને 2 કેટલા 60 કેટલા થશે 60 પૈસા તો આપણે રૂપિયાનું પૈસામાં રૂપાંતર કર્યું હવે આમાંથી આ જોડકા જોડવા એટલે કે પૈસાનું
રૂપિયામાં રૂપાંતરણ. તો પૈસાનું રૂપિયામાં રૂપાંતર કરવું છે તો કેટલા વડે ભાગવા પડે? દરેકને 100 વડે. તમારે આમાં ફક્ત જોડકા જોડવાના છે. આ હું તમને સમજાય એ માટે આ રીતે સમજાવું છું. તમારે આમાં જોડકા જોડવાના. હવે 7ના છેદમાં 100 પૈસા તો શું આવશે? આપણે દશાંશમાં ફેરવીએ તો નીચે કેટલા પોઈન્ટ છે? 2 અને ઉપર 7 છે, તો પોઈન્ટ પછી કેટલા આવવા જોઈએ? 2 બે સંખ્યા આવવા જોઈએ. નીચે 2 શૂન્ય છે તો શું આવશે? 0.07. શું આવે? 0.07. હવે 20ના છેદમાં 100 તો શું આવશે? 0.20. શું આવે? 0.20. હવે 40 નીચે 100 છે. આપણે શૂન્ય શૂન્ય ઉડાડતા નથી, ડાયરેક્ટ એને આપણે પોઈન્ટમાં ફેરવી દઈએ. તો 0.40 ઉપર 2 આંકડા છે જ, તો શું આવશે? 0.40. 2 અંકો છે એટલે 0.40. તો ક્યાં આવશે 0.40? અહીંયા આવશે 0.40. હવે 60ના છેદમાં 100 એટલે કે 0. કેટલા થશે? 60. 98ના છેદમાં 100 છે તો 0. કેટલા થવાના? 98. 25ના છેદમાં 100 છે તો 0.25. તો શું થશે? 0.25. હવે 80ના છેદમાં 100 છે તો 0. કેટલા થશે? 80. 0.80. 50ના છેદમાં 100 છે તો 0.50. એ તો આપણને અહીંયા આપી દીધા છે. હવે 10ના છેદમાં 100 છે તો કેટલા થશે? 0.10. કેટલા થશે? 0.10. હવે 75ના છેદમાં 100 છે તો 0. કેટલા થવાના? 75. તો 0.75. હવે આગળ છે પ્રશ્ન 6. નીચેના દાખલા ગણો. નીચેના દાખલા ગણો. એમાં પહેલો છે, એક દિવાસળીની પેટીની કિંમત 0.50 હોય તો 5.50માં એટલે કે 5.50 રૂપિયામાં કેટલી દિવાસળીની પેટીઓ ખરીદી શકાય? તો શું આપ્યું છે આપણને? કે 0.50 રૂપિયાની, અહીંયા 0.50 રૂપિયા 0.50ની દિવાસળીની પેટી કેટલી આવે છે? 1. તો 5.50ની દિવાસળીની પેટી કેટલી? 0.50માં 1 આવે છે તો 5.50માં કેટલી? તો શું આવશે? 0.50 છે એનો અને આ 1નો શું આવશે? ગુણાકાર. અને આ 50 ક્યાં આવશે? નીચે છેદમાં. હવે પોઈન્ટ છે એને આપણે સાદામાં ફેરવી દઈએ તો 550 નીચે છેદમાં 100, એ જ રીતે નીચે 50 નીચે છેદમાં 100. તો શું આવશે? 550 ને 100 એને એક સાથે ગુણો, કોઈ બી સંખ્યાને એક સાથે ગુણો તો એટલી ને એટલી જ આવશે. હવે આ 100 છે એ બીજામાં છે તો એ ક્યાં આવી જશે? આ મોટા આ ભાગાકારમાં. અને આ જે 100 છે એ ક્યાં જશે? ઉપર અંશમાં. તો 550 ગુણ્યા 100 નીચે 100 ગુણ્યા 50. 100 જતા રહેશે. અહીંયા 1 0 0 11 55. તો કેટલી પેટીઓ આવશે? 11 પેટીઓ. કેટલી આવશે? 11 પેટીઓ. હવે પ્રશ્ન 2 છે, એક સાબુની કિંમત 16.50 હોય. એક સાબુની કિંમત 16.50 હોય તો 10 સાબુની કિંમત કેટલી થાય? તો 10 સાબુની કિંમત કેટલી થાય? તો એક સાબુની કિંમત છે 16.50 રૂપિયા, તો 10 સાબુની કિંમત કેટલી? શું થશે? ચોકડી ગુણાકાર, એટલે કે આ 10 અને આનો ગુણાકાર થશે. તો 10 ગુણ્યા 16.50, આ 1 શું આવશે? નીચે. પણ કોઈ બી સંખ્યાના ભાગાકારમાં 1 લખો તો સંખ્યા શું કહેવાશે? એના એ જ. તો 10 ગુણ્યા આ પોઈન્ટ હતા, પોઈન્ટ પછી 2 અંકો હતા તો નીચે છેદમાં કેટલા આવ્યા? 100. તો આ બંનેમાંથી 1 1 શૂન્ય જતી રહી તો કેટલા આવશે? 165 રૂપિયા. 165 રૂપિયા. હવે ત્રીજો છે, એક ઈંડાની કિંમત છે કે 5.50 રૂપિયા હોય તો 6 ઈંડાની કિંમત કેટલી? તો
एक ईंडा की किंमत है 5.50 रुपया, तो 6 ईंडा की किंमत बराबर केटली? शू थशे आ बने नो चौकड़ी गुणाकार, आ एक शू आवशे नीचे भागाकार में, तो 6 × 5.50 नीचे छेद में एक, 6 × 5.50 है तो एने अपने पॉइंट में छूटा कर दीदा, एटले के अपने अपूर्णांक में फेरवी दीदा, तो 550 नीचे 100, एक शून्य जती रहेशे। अहीं दसे तमे भाग चलाव तो पांचे भाग चाले छे, पांचे अहीं 11 × 5 = 55 अने 2 अहीं 3 × 2 = 6, एटले के आ तमे गुणाकार भागाकार करी अने किंमत तमे मेळवी लो तो केटला आवशे? 33 रुपया। केटला आवशे? 33 रुपया। हवे एक नोटबुकनी किंमत छे 5.15.50 હોય તો 124માં કેટલી નોટબુક ખરીદી શકાય? એક નોટબુકની કિંમત છે 15.50 તો રૂપિયા 124માં કેટલી નોટબુક ખરીદી શકાય? તો અહીંયા આપ્યું છે કે રૂપિયા 15.50ની નોટબુક એક મળે તો રૂપિયા 124ની નોટબુક કેટલી? તો શું આવશે? 124 × 1 નીચે છેદમાં 15.50, તો 124 × 1 નીચે છેદમાં 1550 નીચે 100, આપણે પોઈન્ટ છૂટો કરી દીધો એટલે કે આ 100 જશે ઉપર, તમે છેદ ઉડાડો એ રીતે છેદ ઉડાડશો તો તમે આવશે 8 નોટબુક। કેટલી આવશે? 8 નોટબુક। હવે પ્રશ્ન 5 છે કે મિહિર એક 70 રૂપિયાનું બેટ ખરીદવા ઈચ્છે છે, તેની પાસે 50 રૂપિયાની એક નોટ, 5 રૂપિયાનો એક સિક્કો, 2 રૂપિયાના 3 સિક્કા, 1 રૂપિયાના 4 સિક્કા તથા 50 પૈસાના 4 સિક્કા છે, તેને બીજા કેટલા રૂપિયાની જરૂર પડશે? મિહિર એક 70 રૂપિયાનું બેટ ખરીદવા ઈચ્છે છે, તેની પાસે 50 રૂપિયાની એક નોટ, 5 રૂપિયાનો એક સિક્કો, 2 રૂપિયાના 3 સિક્કા, 1 રૂપિયાના 4 સિક્કા તથા 50 પૈસાના 4 સિક્કા છે, તેને બીજા કેટલા રૂપિયાની જરૂર પડશે? તો મિહિર પાસે કુલ કેટલા રૂપિયા છે? એને 70 રૂપિયાનું બેટ ખરીદવું છે અને એના પાસે આ રીતે પૈસા આપેલા છે, તો એના કેટલા પૈસાની જરૂર પડશે? તો એની પાસે જે પૈસા છે એ આપણે જોઈ લઈએ કે મિહિર પાસે રહેલા કુલ પૈસા, તો એના પાસે 50 રૂપિયાની એક નોટ છે, 5 રૂપિયાનો એક સિક્કો છે, 2 રૂપિયાના 3 સિક્કા છે, 1 રૂપિયાના 4 સિક્કા છે વત્તા 50 પૈસાના 4 સિક્કા, તો દરેકનું શું થાય? સરવાળો, તો 50ની નોટ કેટલી છે? 1, વત્તા 5ના કેટલા સિક્કા છે? 1, 2 રૂપિયાના કેટલા છે? 3, 1 રૂપિયાના 4 અને 50 પૈસાના 4 સિક્કા। 50 પૈસા એટલે કે 2 50 પૈસાના સિક્કા કરો તો 1 રૂપિયો થશે, આ 4 સિક્કા છે તો કેટલા રૂપિયા થવાના? 2, તો દરેકનો સર કરો તો 50 × 1 50, 5 × 1 એટલે કે 5, 2 રૂપિયાના કેટલા? 3 સિક્કા છે તો 2 × 3 કેટલા રૂપિયા થશે? 6, એ રીતે 1 × 4 તો કેટલા રૂપિયા થાય? 4 અને આ 2, તો દરેકનો સરવાળો કરો તો એના પાસે 67 રૂપિયા છે। કેટલા રૂપિયા છે? 67 રૂપિયા। તો અને બેટની કિંમત કેટલી છે? 70 રૂપિયા, તો મિહિરને જરૂરી રૂપિયા કેટલા થશે? 70માંથી 67 બાદ કરો તો 3 રૂપિયાની મિહિરને જરૂર પડે। કેટલા રૂપિયાની જરૂર પડે? 3 રૂપિયા। હવે પ્રશ્ન 7 છે, 7માંના શબ્દોમાં લખો। અહીંયા પહેલો છે 0.4, તો એને શબ્દોમાં લખવું હોય તો કેટલું લખાશે? 4 દશાંશ, પોઈન્ટ પછી 1 છે તો શું આ કહેવાશે એને? દશાંશમાં, તો 4 દશાંશ। એ રીતે 0.8 શું આવશે? 8 દશાંશ। હવે 1.6 છે તો શું કહેવાશે? 1 પૂર્ણાંક, એટલે કે 1 આખી સંખ્યા છે અને 6 દશાંશ। એ રીતે આમાં 14.9 છે તો 14 પૂર્ણાંક, 9 દશાંશ। હવે આમાં છે પાંચમામાં 0.25, એટલે કે પોઈન્ટ પછી 2 અંકો છે તો એ 27ના સ્થાને છે એમ કહેવાશે, તો શું આવશે? 25 શતાંશ। 6.75, તો 6.75 શતાંશ, 6.75 શતાંશ। હવે 0.09 છે તો કેટલા આવશે? 9 શતાંશ, 9 શતાંશ। 3.07, તો શું આવશે? 3.7 શતાંશ, 3.7 શતાંશ। તો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ અને દરેકે આજે 1 થી 7 પ્રશ્નો છે એ દરેકે પોતાની સ્વાધ્યાય પોથીમાં પૂરવાના છે।